તો તમારા બાળકને પણ વારંવાર શરદી અને ઉધરસ જેવી સમસ્યા થાય છે? થોડીક પણ ઠંડી લાગે કે ગળ્યું ખાય એટલે ઉધરસ શરૂ થઈ જાય છે. દવાથી ઉધરસ તો જતી રહી છે, પરંતુ બોડી વીક પડી જાય છે અને એક્ટિવિટી ઓછી થઈ જાય છે. આખો દિવસ બાળક થાકેલું લાગે છે. આ સિવાય જલ્દીથી બીમાર પડી જાય છે. બાળકની ઇમ્યુનિટી વધારવા માટે તેમને હળદરવાળું દૂધ પીવડાવવું ખૂબ જ જરૂરી છે. આ સિવાય યોગ્ય હોમિયોપેથિક સારવાર, જે રોગને અંદર દબાવીને નથી રાખતું પરંતુ મૂળથી કાઢી નાખે છે. બોડીની એનર્જી પાછી રિકવર થાય છે અને બાળકની એક્ટિવિટી યોગ્ય રીતે વધે છે. આથી આજે જ યોગ્ય હોમિયોપેથિક સારવાર મેળવો અને અમારો કોન્ટેક્ટ કરો.